કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું એક એવો નાસ્તો કે જે સવારની ભાગદોડમાં ફટાફટ પણ બની જાય છે અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો। તો ચલો નાસ્તાની રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। તો સૌપ્રથમ અહીં અડધો કપ જેટલો ચણાનો લોટ લેશું, જેને મિક્સર જારમાં એડ કરી દેશું અને અડધો કપ છે રવો લેવાનો છે, એને પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને બંનેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું। તો આપણી પાસે રવો અને ચણાનો લોટ મિક્સ થઈને તૈયાર છે। હવે આપણે એને એક બોલમાં લઈ લઈએ અને નાસ્તો બનાવવા માટે આપણે જે બીજા મસાલા કરવાના છે એ કરીએ। તો સૌપ્રથમ 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, હાફ ટીસ્પૂન જેટલી હળદર, હાફ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, અહીં મેં 2 તીખી મરચી અને 1 ઇંચ આદુનો ટુકડો છે ને પીસી લીધો છે। ત્યારબાદ 1/4 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર, એક નાની સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી અને આ પુડલાનો ઉત્તપમ જેવો સ્વાદ આવે એની માટે મેં અહીં 1 ટીસ્પૂન જેટલો સંભાર મસાલો લીધો છે। તમે એની જગ્યાએ ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો। હવે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને અહીં મેં 1 કપ પાણી લીધું છે, જેને ધીરે ધીરે એડ કરતા જઈને આપણે એકદમ સ્મૂધ અને ફ્લોઈંગ કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવવાનું છે। તો અત્યારે આપણે અડધો કપ રવો અને અડધો કપ ચણાનો લોટ લીધો છે, એની સામે 1 કપ આખું પાણી જોશે। તો પાણી બધું જ એડ કરીને આપણે સરસ બેટર બનાવી લીધું છે। આ બેટરમાં આપણે મીઠું નાખીશું, તો મેં અહીં 1 ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે, એ એડ કરી દઈશું। તમે તમારી રીતે વધતા ઓછું મીઠાનું પ્રમાણ કરી શકો। હવે એક વખત એને મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને એને 5 થી 10 મિનિટ માટે સેટ થવા દેશું। તો 5 થી 10 મિનિટ પછી જોઈએ તો બેટર છે એની કન્સિસ્ટન્સી આ ટાઈપની આવી ગઈ છે। તો બસ આપણું આ બેટર તૈયાર છે। જો તમારું બેટર થોડું કઠણ થઈ જાય તો થોડું પાણી ઉમેરીને આ ટાઈપનું કરી લેવું। હવે મેં ઢોસા તવો લીધો છે, જેને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરી પાણી નાખીને સાફ કરી લેવાનો છે અને જે આપણે બેટર બનાવ્યું છે એમાંથી આપણે આ રીતે પોર કરી દેશું અને લગભગ અહીં મેં 1 થી 1.5 ચમચા જેટલું પોર કર્યું છે બેટર અને એને આવી રીતે હળવે હાથે પાથરી લેવાનું છે। ઢોસા જેટલું પતલું નહીં કરવાનું, થોડું એ જાડું રહેશે। હવે થોડું સેટ થઈ જાય એટલે આપણે 1 થી 1.5 ચમચી જેટલું તેલ લગાવી દઈશું। અહીં ગેસની ફ્લેમ છે અત્યારે લો રાખવી અને થોડું સેટ થઈ જાય ત્યારબાદ એને હાઈ ગેસની ફ્લેમ પર બંને સાઈડ પકાવી લેવાના છે। તો લગભગ 1 થી 2 મિનિટમાં નીચેની સાઈડ છે એ કૂક થઈ ગઈ છે। તમે ઉપર જુઓ તો કલર પણ ચેન્જ થઈ ગયો છે। તો હવે આપણે એને પલટાવી દઈશું અને પલટાવીને નીચેની સાઈડ તમે જુઓ તો એકદમ સરસ જાળી પડી છે। હવે આપણે પલટાવીને બીજી સાઈડ પણ આવી રીતે પકાવી લેશું। તો આપણું આ બીજી સાઈડ પણ પાકતા લગભગ 1 થી 1.5 મિનિટ જેવો સમય લાગ્યો છે હાઈ ગેસની ફ્લેમ પર અને આપણું આ પેલું પુડલું તૈયાર થઈ ગયું છે। હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને આ જ રીતથી બીજા બધા પુડલા બનાવી લઈએ। તો ઓછા તેલમાં બનતા આ પુડલાની રેસીપી ટેસ્ટી પણ એટલી લાગે છે અને બની પણ ફટાફટ જાય છે। જો લંચ બોક્સમાં આપતા હોય તો તમે એને સોસ અને લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો અને જો બ્રેકફાસ્ટમાં ખાવાના હોય તો દહીં સાથે સર્વ કરવાની। જો તમારા બાળકોને ચીઝ ભાવતું હોય તો ઉપરથી આમાં ચીઝ છે એ પણ ગ્રેટ કરીને એને ગાર્નિશ કરીને બાળકોને દઈ શકો છો। મેં અહીં કોથમીરથી ગાર્નિશ કરી લીધું છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય।